એલા કલ્પેશ, આ કેશવ ને કાઈ શરમ છે? હાવ ગાંડી નો. શૈલેષ, તારી વાત સાચી છે. આ વાલમભાઈ ઓલા કેશવ આટલું કેટલી મહેનત કરે તો એની પાસે સાયકલ રડે, કેશવ હાવ ગાંડી નો. એ વાલમભાઈ ઉભા લો. દિનેશભાઈ કેટલી મહેનત કરે. આ વાલમ પાડા જોડો માથે બેસી ગયો સાયકલ માથે, અને કેશવ ને કેટલું બળ કરાવે છે. આ વાલમ હાવ ગાંડી નો. કેશવ, પાછા આપણને ગાંડી ના ગણ્યા? એ આપણને હું ગાંડી ના ગણતા હતા? આપણે કોણ ગાંડી ના ગણે? વાલમ હાવ ગાંડી નો. હે ડબલ સમજી ભૈયા થઈ. હે હા સાહેબ, હું આંકી લઉં. નહીં, હું આંકી લઉં છું. તમે વાહે પેનલ માં રાખજો. ડબલ પેનલ. હા બે દાલ. આપણને તો ગાંડી ના ગણવા છે. ગાંડી ના તો કોઈ ગણવું ન જોઈએ. હા બોલ. હાવ ગાંડી ના. એક તો એને પાછા સાયકલ લઈને નીકળ્યા, અને ડબલ સવારી પેડલ મારે. હે ફોર વ્હીલ હોવી જોઈએ, ફોર વ્હીલ એની પાસે. હાવ ગાંડી ના, એમ એમાં કઈ મળે નઈ. એમાં બે માંથી એક એમાં કઈ નઈ લેવું. વાલમ જો સતી સાયકલ તો હાલી છે, ગાંડી ના છે. હાવ ગાંડી ના. હલો હલો જો, અને કોણ સમજાવે? વાસનાર ગાંધી નો મારે લખેલો જવાબ લેવો છે. કેશવ, એમ જવાબ આપ્યો. અહી
વાસનાર નું તું ને? હા ગાંડી નો. હવે હરકી રીતે વાંચો. ભાઈ ભાઈ વાહ કેશું, હું તારી બુદ્ધિ એમ છે. અહિયાં લખનાર ગાંડી નો છે. પેલા હતું ને કે વાંચનાર ગાંડી નો, ઈ તો કાઢી નાખ્યું. હવે સમજો, જેને લખ્યું ને ઈ ગાંડી નો. વાંચનાર નહી આપણે. મને ગાંડી ના ગણે છે તો હવાનું સમજાઈ ગયું છે. આખું ગામ ગાંડી નું ગણે, એક જરા ગાંડી ના ગણે. અને સમજો, એટલો કઈ વાંક નથી આપડો. જરી કઈ નઈ, વાંક તો બિલકુલ નથી. હા પણ સમજો બાબા, મને સમજાઈ ગયું છે. એમ હા, શું કરાય હવે? અસરે હા, હું મારી ઘેરે હલતી નથી. જાઉં તમે તમારી ઘેરે વેચી નાખી જાઓ. એમ વાહ કેશો, વાહ સા, તું તારા ઘેરે હલતી નો થઈ જા અને હું આમ વેચી નો થઈ જાઉં. હા આવા ધંધી ના ભણ્યા કઈ.